મારું ઓબ્ઝર્વેશન છે. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર જીવેશ્વર પ્રભુજી. લાઈવ થઈ ગયું? હા, લાઈવ થઈ ગયું. તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલોર ખુલાઈ તરફથી. આજે આપણે અધ્યાય 3 લઈ રહ્યા છે, કર્મયોગ. શેર કરું છું. હરે કૃષ્ણ હરે રામ હરે આપણે કર્મ યોગ કરી રહ્યા છીએ. મારી ફાઇલ શેર દેખાઈ રહી છે તમને કોઈને પણ? ના માતાજી, દેખાય નથી રહી. હા, દેખાય હવે ને? ચાલુ. બરાબર છે. આપણે અધ્યાય 3 કર્મયોગ. તો મારો પહેલો પ્રશ્ન હતો કે કર્મ એટલે શું. આપણે ત્યાં જ લાઈવ નતું થયું અને આપણે હમણાં 4 એટલે 4:20 થયા છે. તો 1 કલાક લાગશે. શરૂઆત કરીએ આપણે આપણા આજે. કર્મ એટલે શું? કર્મનો અર્થ તમારા શબ્દોમાં બોલો. ડે ટુ ડે લાઈફમાં રોજ રોજ જે આપણે ક્રિયા કરીએ, જે પણ કર્મ કામ કરીએ, વોટ એવર એક્શન થોટ આપણે જે કરીએ. હરી બોલ. ખૂબ આભાર માતાજી. ખૂબ સરસ રીતે તમે કીધું કે આપણે જે કામ કરીએ, જે થોટ પણ તમે એડ કર્યું. ન તો મને તો ત્યાં સુધી જયારે હું ફર્સ્ટ ટાઈમ સુધી જોઈ રહી તો મને એટલું કે કર્મ એટલે કામ કરવું, બીજું શું નવું. તો કયા પ્રકારનું કામ કરવું? આપણે કયા પ્રકારના કામ કરીએ છીએ? કામના પણ ઘણા ઘણા પ્રકાર છે. કર્મ કરવાના ઘણા ઘણા પ્રકાર છે. કેવા છે? આપણે આ શબ્દમાં આપણે જયારે આને સમજવાની કોશિશ કરશું ને જાણશું અને કહેશું કે મારું કર્મ કરવાનું એટલે કે કેવું કર્મ કરવું, હા, કેવા પ્રકારના કર્મ કરવું, તો કહેશે મને? આપણે કર્મ બોલે ક્રિયા કરવી, બરાબર છે. થોટ ગીવનું તમે કીધું. આપણે થોટ્સમાં પણ કયા કયા થોટ્સ ક્રિએટ કરીએ છીએ, વિચારીએ છીએ? શું વિચારીએ છીએ આપણે? હરે કૃષ્ણ માતાજી. સારા વિચારો છે, ખરાબ વિચારો છે. સારા વિચારો અને ખરાબ વિચારો, બરાબર. બીજું તો કર્મમાં પણ એવું જ છે ને, સારા અને ખરાબ, બરાબર છે. તો તમારા મતે ખરાબ અને સારા કર્મની ડેફિનેશન શું છે? શું વિચારો, શું કર્મ એટલે કેવી રીતના આપણે કયા કર્મ કરવું જોઈએ, કેવી રીતના આપણે કર્મ કરીએ છીએ, શું કરીએ છીએ? કર્મ કરવાનું રોજનું આપણે જે ડેલી જે આપણે દિલ્હીમાં શું કરીએ? આપણે સવારના ઉઠીએ તો શું કરીએ? સવારના ઉઠીને જો સારા વિચારધારા કરવાનું, આપણી જે સારી જીવનશૈલી હોય તો આપણે એકદમ સત્ય કર્મ, બધા કે ને સત્કર્મ કરે છે, કુકર્મ કરે છે, ખરાબ આપણે એવી રીતના જ આપણા ભાષણમાં બધા બોલતા હોય છે. એટલે સત્કર્મ એટલે કે સારા કર્મ કરવા ને ખરાબ કર્મ કરવા. સારા કર્મો એટલે કે શાસ્ત્રો પણ આપણે કહી શકીએ, કાં તો આપણે પોતાની રીતે વિચારીએ કે આ હું જે એક્શન છે, જે વિચારો છે એ પાયસ, પવિત્ર, હે ને, એ રીતના વિચારોને ને એવા જ પ્રકારના કાર્યમાં પણ આપણે જોડાયેલા છે, બરાબર છે. એટલે રોજિંદી જીવનમાં આપણે જે કર્મ કે કાર્ય કે વિચારો કરે છે એ આપણા ક્યાં ને ક્યાં આપણને અફેક્ટ પણ કરે છે. જો તમે તમે એકદમ સરસ મજામાં ઉઠ્યા હોય અને સારા સમાચાર સાંભળો અને કોઈ પણ એવી સારી વસ્તુ કરો તો તમારું મન પ્રફુલ્લિત આખો દિવસ રહે.
તમે એને રિલેટ કરી શકો. પણ એ જ વસ્તુ ઓપોઝિટ હોય તો નેગેટિવ થોટ્સ, નેગેટિવ વિચારો અને કંઈક વસ્તુ એવી આવી જાય કે આપણે એ પરિસ્થિતિ પૂરી બદલાઈ જાય અને આપણે એ થોટ્સમાં, એ પ્રોસેસમાં જતા રહે. બરાબર? એ જ રીતે જ્યારે આપણે ખાના એક મિનિટ. એ જ પ્રોસેસમાં જઈએ તો આ કર્મ, હવે આ કર્મ વિશે આપણે સમજીએ છીએ કે ખરાબ સારું એને પ્રમાણે વિચારોને પણ કર્મ કહેવાય. બરાબર છે કે આપણે કોઈના માટે ખરાબ વિચારતા હોય કે કોઈના માટે સારું વિચારતા હોય એ પ્રમાણનું. અને યોગને આપણે કેની સાથે જોડી શકીએ? શું યોગનો અર્થ શું છે? આ અધ્યાયમાં પણ જો આપણે કેટલું સરસ અહીંયા આપણે કર્મયોગના વિશે, અમે કર્મયોગના ટાઇટલ પર ડિસ્કશન કરી રહ્યા છીએ. શા માટે? જાણવું છે, જરૂરી છે. ને તો આ આખા અધ્યાયનો સારાંશ આપણે લઈ શકીએ. અને આપણને ભગવાને લાસ્ટ ચેપ્ટર, જે બીજા અધ્યાયમાં કર્મ વિશે પણ જણાવ્યું. કેવા પ્રકારનું કર્મ અને કેવા લોકો, કયા પ્રકૃતિના લોકો કેવું કેવું કર્મ પણ કરે છે. બરાબર છે? એ વિશે પણ આપણે જાણ્યું. તો હવે અહીંયા આપણે ઇન ડેપ્થ, અને આ અધ્યાય પણ ઓવરવ્યુ છે કર્મ કયા પ્રકારનો છે. 5મા અધ્યાયમાં કેવા પ્રકારનું કર્મ કરવાથી આપણે ભગવાનને સમજી અને એ પ્રમાણનું એક્શન કરીએ. રાઈટ? આ ફક્ત કર્મ વિશેનું ઓવરવ્યુ છે. પછી કેવા પ્રકારનું એક્શન કર્મયોગમાં કરવું જોઈએ ઇન ડિટેલ 5મા અધ્યાયમાં. તો યોગ એટલે કે આપણે હંમેશા વિચારતા કે ફિઝિકલ એક્ટિવિટી, યોગને યોગા સાથે આપણે જોડી દીધું છે. અને એવા પ્રકારના યોગાનું પણ આપણે ડિસ્ક્રિપ્શન 6થા અધ્યાયમાં પણ જોઈશું કે ભગવાન એનો યોગનો અર્થ શું છે. અષ્ટાંગ યોગ વિશે જાણીશું આપણે ઇન ડેપ્થ. પણ અહીંયા કર્મ યોગ એટલે જો આપણી ભાષામાં, આધ્યાત્મિક ભાષામાં કરીએ તો ભગવાન સાથે જોડાવું. તો કર્મ યોગ. તો આગળ વધીએ. તો અર્જુનની મૂંઝવણ, ત્યાગ કે કર્મ. ભગવાને એને પૂરું 18 અધ્યાયનો સારાંશ આ એક જ અધ્યાયમાં આપી દીધો, બીજા અધ્યાયમાં. તો હવે એને કન્ફ્યુઝન થાય છે. શરૂઆત જ અર્જુન પ્રશ્નથી કરે છે. ભગવાને એને જ્ઞાન આપી દીધું હતું ત્યારે જ બધું જ, પણ હવે શરૂઆત થાય છે 45 મિનિટ્સમાં, જ્યારે પોતાના વિલાપો, વિષાદો ભગવાન સમક્ષ મૂકે છે કે મને યુદ્ધ કરવું નથી. ત્યારે ભગવાન કહે છે, તું વિદ્વતાવાળી વાતો કરે છે પણ તું જીવનનું મૂલ્ય જાણતો નથી. એનાથી શરૂઆત કરીને ભગવાન બધા જ જાતનું જ્ઞાન આપે છે. અને જ્ઞાન એ શું હતું? ટેક અવે આપણું કાલનું, આપણે શું છીએ? આત્મા છીએ. રાઈટ? તો એ જ્ઞાન આપીને પછી કેવા પ્રકારનું કર્મ કરવાથી અને એ કર્મના ફળને કોને અર્પણ કરવાનું નહીં, પોતાને એ કર્મના ફળ સાથે જોડાવું નહીં, કરતા માનવું નહીં. બરાબર છે? એ ભગવાને જ્ઞાન આપ્યું આપણને. અને એ સ્વકર્મ કરતા પણ અચકાવવું નહીં. ને એ ફળ જે પણ આવે, નેગેટિવ આવે, પોઝિટિવ આવે, એમાં શું થવું? આસક્ત ના થવું. ધીસ ઇઝ વોટ ભગવાને આપણને જ્ઞાન આપ્યું. તો એ ભગવાન જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. અને પછી હવે એ સમજાવે છે. પછી જયારે અર્જુનને હવે બીજી મૂંઝવણ, જયારે જોવું કન્ટિન્યુએશનમાં હશે તો ભગવાન જ્ઞાન આપી રહ્યા છે. અને જયારે ક્વેશ્ચન પૂછે છે ત્યારથી ક્વેશ્ચનથી પછી ભગવાન એના ઉપર અર્જુનને જ્ઞાન આપશે. તો આવી રીતના આપણે શ્લોકા ટુ શ્લોકા, અધ્યાય ટુ અધ્યાયને એકબીજા સાથે કનેક્ટ કરે. તો હવે આ જ્ઞાન મળ્યું, ભગવાને આપ્યું. હવે એમને કન્ફ્યુઝન છે કે શું કરવું? ત્યાગ કે કર્મ? પછી નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે. 3 થી 9ના શ્લોકમાં આપ્યું કર્મકાંડથી કર્મયોગ અને સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મના યોગ વિશે જાણશે. અને વાસના પર વિજય મેળવવો સૌથી મોટો દુશ્મન. આપણે આના વિશે સમજીએ. જે નવા જોડાયેલા પાર્ટિસિપન્ટને હું રિક્વેસ્ટ કરીશ કે નોટ્સ અને પેન રાખે,
તો તમને જો જ્યારે તમે વાંચવા બેસો યા ભગવદ્ ગીતાનું સ્ટડી કરો તો તમને એનું કનેક્ટ થતા જાઓ અને ઇઝીલી તમે એને સમજી શકો. તમારા ક્વિઝ માટે પણ તમને સરળતા રહે. આ શ્લોક બધાને ખબર છે. કર્મણે વાધિકારસ્તે માં ફલેષુ કદાચન માં કર્મ ફલે હેતુ ભૂલમાં તે સંગોસ્ત્વ કર્મણી. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એ જ આપણે હમણાં ડિસ્કશન કર્યું કે ભગવાને આપણને શું જ્ઞાન આપ્યું, બરાબર છે? કે કર્તવ્ય કર્મ અર્જુનને કહી રહ્યા છે, બરાબર છે? શું છે? તો ક્ષત્રિય તરીકેનું જે પણ આવે યુદ્ધમાં હારશે જીતશે એના પર તારો કોઈ અધિકાર નથી. કેમ? તો તું એ અને પોતાને ક્યારે પણ કરતા નહીં માનવું. અને એનું અને એ નેગેટિવ અને પોઝિટિવ આવે. આપણે ક્યારેક ફૂલાય એકદમ મસ્ત આપણો ખૂબ સરસ આપણો કોઈ ગોલ સેટ કર્યો અને આપણે સક્સેસ ગયા. સો હાઉ ઇટ વર્ક્સ, રાઈટ? આપણને એમાં ક્યારેક અહંકાર આવી જાય અને નેગેટિવ આવી જાય. નેગેટિવ આવે તો આપણે ડિપ્રેશનમાં પણ જતા રહીએ. તો એ વસ્તુને લગતું ભગવાન શું કહે છે? કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ. તો તમને ખબર છે, તમે કોઈ પણ કર્મ કરવાના કંઈ પણ કાર્ય લીધું હોય હાથમાં છે અને ગોલ સેટ કર્યું તો શું કરતા હોય? અમુક સ્ટાર્ટિંગમાં આપણે બહુ એક્સાઇટમેન્ટ, મારે આ કર્મ મેં આ ગોલ સેટ કર્યું છે, મને આ અચીવ કરવું છે. ધીરે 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 જો તમને રિઝલ્ટ ના મળે, કશું ના મળે, તો તમે ધીરે ધીરે એમાં શું થઈ જાઓ? આપણને શું લાગે? ના જોવા દે, ખાલી કરવા ખાતર, પૂરું કરવા ખાતર ક્યારેક આપણે એ પૂરું કરીએ છીએ. પણ શું થયું? ભગવાન કહે છે સ્વકર્મ ન કરવા પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે કે તમારે પોતાએ 100% આપવાનું છે. એક વિદ્યાર્થીને આને આપણે એની સાથે પણ રિલેટ કર્યું હતું કાલે, એના પર આપણે ચર્ચા પણ કરી. હવે આપણે અહીંયા એક સરસ દાખલો જોઈએ કે ભગવાન કેમ આમ કહી રહ્યા છે, બરાબર? આમ થાય કે આટલું બધું આપણે દરેક ભૌતિક પ્લેટફોર્મમાં જ્યારે આપણે હોઈએ ત્યારે આપણે પૂછે કે આપણે આ બધું કામ કરીએ તો ઓબ્વિયસલી એનું માટે રિટર્ન્સ આપણે એક્સપેક્ટ કરતા જ હોઈએ. અને રિટર્ન્સ એક્સપેક્ટ કરે કારણ કે મહેનત કરી છે તો રિટર્ન્સ તો એક્સપેક્ટ કરીએ જ. પણ જ્યારે એ રિટર્ન્સમાં આપણે શું વિચારે છે? આપણે આસક્ત થઈ જાય છે, મોહ પામી જઈએ છીએ. આપણે આસક્ત અને મોહની વ્યાખ્યા પણ આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું કે આસક્ત અને સ્નેહ વચ્ચેનો ડિફરન્સ શું છે, રાઈટ? હવે અહીંયા આપણે ખેડૂતની એક્ઝામ્પલ લઈએ કે માની લો એક ખેડૂત છે. હવે આપણે એને શું કર્યું? એને વાવણી કરવાનું શરૂઆત કરી. વાવણી શરૂઆત કરી તો બીજથી જાય. હવે બીજને વાવ્યું, એને ખેતરમાં જે લગતી સામગ્રી સાથે, હેલ્પ સાથે એને જોતવાનું, એનું ખેડવાનું શરૂઆત કરી. ખેડવાની શરૂઆત કરી તો એનું એ છોડ વૃક્ષની એટલી સરસ દેખભાળ કરી અને શું થયું? એમાં ફળ આવ્યા, બરાબર છે? હવે એને શું વિચારે છે એના વિશે આપણે જાણીએ. બરાબર છે? હવે સૂર્યપ્રકાશ આ એક સક્ષમ ઝાડને કન્વર્ટ કરવામાં મહેનત લાગે છે, બરાબર? અને એમાં એની સાથે સાથે શું જોઈએ આપણને? પાણી, સૂર્યપ્રકાશ, એ સપોર્ટ સિસ્ટમ જોઈએ તો જ તો એની દેખભાળ કરી શકે. એ પોતાની રીતે શું કરી શકે? મહેનત. પણ જયારે એનું ફળ આવે તો એ કોનું ફળ છે? એ કોના માટેનું ફળ છે? તો એ કહેશે મને એના માટેનું કે કોનું? આ બહુ એકદમ નાજુક આ છે નવું. ધીસ ઇઝ વોટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ. આ ફળ જે આવ્યું એ ફળનો પહેલા અધ્યાયની પહેલા શ્લોક સાથે આપણે જે કર્મણા અધિકાર સાથે રિલેટ કરીએ, રાઈટ? અહીંયા આપણને પણ ખબર છે કે સૂર્યપ્રકાશ પ્રકૃતિ ભગવાન દ્વારા આપવામાં આવે છે, હે ને? બીજની બી ઉત્પત્તિ ભગવાન દ્વારા. વી આર જસ્ટ ધ મીડિયેટર.
એ બીજ લીધું, આપણે વાવ્યું, અને સપોર્ટ સિસ્ટમ શું છે આમાં? સપોર્ટ સિસ્ટમ છે પાણી. જે પણ આપણી પેદાશ નથી, કે આપણે એ પ્રકૃતિ દ્વારા, ભગવાન દ્વારા આપવામાં આવ્યું છે, પણ તોય આપણે શું વિચારીએ છીએ કે મેં કર્યું છે. ફળની ઈચ્છા, જે ફળ જે આપણે અહીંયા જોઈ રહ્યા છે કે ફળ લાગેલા છે, તો મારા થકી આ વૃક્ષ ઊભું થયું અને મેં આમાં ખૂબ મહેનત કરી છે. પણ આપણને બધાને ખબર છે કે ફળનું બીજ, બરાબર, સૂર્યપ્રકાશ, પાણી કોના દ્વારા આપવામાં આવે છે. જો આને સમજી જઈએ, આજનો આ અધ્યાય આપણે સમજી જઈએ, તો આપણે જે પણ કર્મ કરીએ છીએ, જે પણ આપણે વિચારીએ છીએ, એને આપણે રિલેટ કરી શકીએ છીએ. જ્યારે આપણે વિચારતા હોય છે કે મારા વગર અહીંયા કશું થવાનું નથી, તો એ શું છે? એ આપણી ભ્રમણા છે, રાઈટ? કોઈ પણ સપોઝ સિસ્ટમ વગર આપણે કશું કરી શકવાના નથી. આજની તારીખમાં આપણે બીજના કોઈ ફેક્ટરી નથી ઉગાવી શકતા, કઈ સૂર્યપ્રકાશ લાવી શકતા નથી, કે એને ઇન્વેન્ટ કરી શકતા નથી, રાઈટ? માટીને ઇન્વેન્ટ કરી શકતા નથી. તો ક્યાંથી આવે છે? ભગવાન પાસે. એ તો પહેલો માલિક કોણ છે? આપણે કે ભગવાન? તો ભગવાન. એ જ આપણે એને સમજવાનું છે, અને આની સાથે રિલેટ કરવાનું છે આ શ્લોકની, રાઈટ? સો ધીસ ઇઝ હાઉ ઇટ વર્ક્સ. કર્મ. જ્યારે આપણે એમ વિચારીએ કે આ વસ્તુ જે પણ છે એ ભગવાન દ્વારા આપવામાં આવી છે, તો ખૂબ સરળ અને સહજતાથી આપણે એને એક્સેપ્ટ કરી રહ્યો છે. જ્યારે આપણે પોતાને એને કરતા માની લઈએ, તો ભગવાન, એટલા માટે જ અહીંયા અર્જુન પણ કહે છે કે મને કન્ફ્યુઝન થાય છે, હું ત્યાગ કરું કે કર્મ કરું? તમે મને કહો. હવે અહીંયા શબ્દ પણ અર્જુને યુઝ કર્યું છે, સકામ કર્મ. હવે કર્મની આપણે કર્મના પ્રકાર પણ જોઈએ. કર્મના પ્રકાર એટલે કે જુઓ, કર્મ જે રીતના સારા કે ખરાબ, વિકર્મ, અકર્મ અને સકામ કર્મ. સકામ કર્મ એટલે શું? સકામ કર્મ એટલે જે ફળની આશા સાથે કરવામાં આવેલું છે. જ્યાં મને ફોર એક્ઝામ્પલ આપણે કઈ પણ વસ્તુ કરીએ, એક્ઝામ્પલ છે એકદમ ઇઝી એક્ઝામ્પલ, બાટર એક્સચેન્જ વાળું. બાટર એક્સચેન્જ એટલે કે આપણે ભગવાન સાથે લેવડ દેવડ કરતા હોય છે. કઈ લેવડ દેવડ? કે તું મારું આ કામ કરી આપજે, કે આપણે પ્રાર્થના પણ કરતા હોય છે કે મારું આ કામ થઈ જશે ને તો હું તમને 101 રૂપિયાનો નાળિયેર ધરાવીશ, શ્રીફળ ધરાવીશ, જે પણ આપણે કહેતા હોય એ, કાં તો 101 રૂપિયાનું દાન કરીશ. તો શું થયું? લેવડ દેવડ થઈ ને, એ સકામ કર્મ કહેવાય, રાઈટ? અને સકામ કર્મમાં આપણે કઈ એક્સપેક્ટ કરીએ છીએ, રાઈટ? વિકર્મ એટલે કે શાસ્ત્રો યુક્ત કર્મ ન કરવું. શાસ્ત્રોમાં આપેલા પ્રમાણે કર્મ ન કરવું, ઓપોઝિટ કરવું, રાઈટ? માનવું જ નહીં. અને અકર્મ એટલે કે જે પણ તમે કર્મ કરો છો એને ભગવાનને અર્પણ કરો છો. એટલે એમાં તમે ફળ, અહેતુકી સેવા કહેવાય ને, સેવા જ્યારે આપણે કરીએ તો કોઈની પાસેથી એક્સપેક્ટેશન રાખે. જ્યારે માં બાળકને મોટો કરે તો એવું એક્સપેક્ટેશન રાખે કે ના, આને હું એટલા માટે મોટો કરી રહી છું કારણ કે એ મોટો થઈને મને સાચવશે, મને એટલો જ પ્રેમ કરશે જેટલો હું આપે. આપણે એ એક્સપેક્ટેશન સાથે કોઈ ક્યારેક મા બાપ પોતાના બાળકોની માટે એ કન્ડિશન નથી રાખતા કે તું મોટો થઈને મને કઈ કરશે તો જ હું તને આ મોટો. ના, એવું કન્ડિશન હોતું જ નથી, હા ને? અહેતુકી. તો એવી જ રીતના જયારે આપણે કરીએ સેવા ભગવાન માટે, તો એ અકર્મ, રાઈટ? આપણે ક્યારેય પણ જે રીતના બાટર એક્સચેન્જ ની શરૂઆત કીધું મેં, સકામ કર્મ એટલે બાટર એક્સચેન્જ. ને આ કર્મો આપણને શું કરે છે? બંધનમાં બાંધે છે, રાઈટ? જયારે આપણે એક્સપેક્ટેશન કરીએ તો એ શું થાય? બંધન કરતા થાય છે. કારણ બંધન કરતા હોય એમ વિચાર કે હું એક્સપેક્ટેશન રાખું, એ તો બંધન કરતા કેવી રીતના થયું? તો બંધન એટલે કે શું? મને કોઈ એક્સપેક્ટેશન છે, કોઈ કે મને એક્સપેક્ટેશન કે મેં કઈ કર્યું કોના માટે, રાઈટ? હું કોના માટે કઈ દાન પણ કરું તો મને જોઈએ કે મારું નામ તખ્તીમાં લાગે,
દેટ ઇઝ ધ એક્સપેક્ટેશન. પણ જ્યારે એ જ કર્મ હું ભગવાન માટે કરતી હોઉં તો મને એવું આપણે કહીએ ને કે જમણા હાથથી દાન આપો તો ડાબા હાથને ખબર ના પડે, એવું દાન હોવું જોઈએ. આજે આપણે કોરોનાના સમયમાં જોયું કે લોકો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર એક રૂપિયાનું કે 10 રૂપિયાની પણ કોઈને મદદ કરતા તો તરત જ સ્ટેટસ પર ફોટો આવી જાય. એને શું કહેવાય? એને શું થવું છે? ફેમસ. એની કોઈ ઈચ્છા છે, એને દાન કર્યું, એના કરતા વધારે ફેમસ થવામાં એને વધારે ઇન્ટરેસ્ટ છે. રાઈટ? તો આપણે આ કર્મ વિશે જાણ્યું. તો અહીંયા ભગવાનને અર્જુન પૂછી રહ્યા છે, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? હવે જ્ઞાન, ભગવાને જ્ઞાન આપ્યું અર્જુનને. શું આપ્યું? કે આવું કર્મ કરવું જોઈએ, આને એક્શનમાં લેવું જોઈએ. રાઈટ? એક્શનમાં લેવા જવા કરતા એમ કે બુદ્ધિ શાના માટે આપણને શું પ્રેરિત કરે? સારું અને ખરાબ કરવા માટે પ્રેરિત કરે. બરાબર ને? તો અહીંયા કહે છે કે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? ભગવાનને જનાર્દન, કેશવ, ભગવાનના દરેક અલગ અલગ નામોથી અર્જુન ભગવાનને સંબોધે છે. એવી જ રીતના એક સારા ગુરુ તરીકે એને ઉત્સાહિત કરવા માટે અર્જુનને પણ હંમેશા વૃથાપુત્ર, મહાબાહો, કુરુનંદન એવી રીતના ભગવાન બંને પ્રોત્સાહિત કરે છે, જેથી કરીને પ્રોત્સાહિત થાય. આપણે આગળ વધીએ. આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારા માટે સૌથી હિતાવત શું છે? શ્રેય. કાલે પણ આપણે જોયું શ્રેય અને શ્રેય. શ્રેય એટલે શું? પરમનન્ટ સોલ્યુશન જોઈએ છે. કલ્યાણકારી કીધું ને એવી રીતના મને પરમનન્ટ સોલ્યુશન છે. પ્રેય નહીં, શોર્ટ ટર્મ નહીં, લોંગ ટર્મ. આપણે બધા જાણીએ છીએ પહેલા જ અધ્યાયમાં પૂર્વ ભૂમિકા બાંધવામાં આવી હતી, યોગ માયામાં મૂકવામાં હતા અર્જુનને. એટલા માટે અર્જુન આવા પ્રશ્નો અને એ ગીતાના જ્ઞાન લઈ રહ્યા છે. 5,500 વર્ષ પહેલા ભગવાને આ જ્ઞાન અર્જુનને આપ્યું. અને આપણને એમ થાય કે આટલા મહાન જ્ઞાની, આટલા મહાન ભક્ત ભગવાનના, અને ભગવાનને આવા સમયે આવા પ્રશ્નો પૂછી રહ્યા છે. પણ એ આપણા જેવા લોકોને આ જ્ઞાન મળે 5,500 વર્ષ પહેલા, જે આપણે ઉત્સુકતા, આપણે જિજ્ઞાસા કરી કે ભગવદ ગીતામાં છે શું, મને જાણવું છે. અને એવી જ ભગવાનની કૃપાથી આપણે અહીંયા આ પ્લેટફોર્મ પર ઓનલાઈન મળીને આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. તો અહીંયા ભગવાનને કહે છે કે મને સમજાતું નથી, અહીંયા જો આ કરું કે એ કરું, વોટ વે, વિચ વે આઈ શુડ ગો? ક્વેશ્ચન. તો ભગવાન હવે જવાબ આપશે. આપણે 11 થી 30 ભગવાને કર્મ વિશે આપણને જણાવ્યું હતું. પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. આપણે ભલે સૂતા પણ હોય પણ એ મનમાં ચાલતા વિચારોને કોઈ રોકી શકતું નથી. આપણે આમ જ આઈડિયલી બેઠા હોય અને કઈ થોટમાં હોય, કઈ પણ થોટમાં, એ પણ કર્મ છે. આપણે કોના વિશે શું વિચારે છે, કેવી રીતના વિચારે છે, શું ભાવ સાથે વિચારે છે, એ પણ કર્મ થઈ જાય છે. તમે કોઈ માટે કઈ પણ કામ કરો એ પણ કર્મ થઈ જાય. સારું કરો, ખરાબ કરો, એ પણ કર્મ. ભગવાન કહે છે અહીંયા કે પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. ભૌતિક પ્રકૃતિ વિશે ભગવાન આપણને કાલે જ્ઞાન આપ્યું. ભૌતિક પ્રકૃતિના અંડરમાં રહીને અલગ અલગ પ્રમાણે એ પોતાની રીતે કર્મ કરે છે. તો એટલે ભૌતિક પ્રકૃતિ એટલે કે સતોગુણી, રજોગુણી, તમોગુણી. હવે આપણે જોઈએ કે આપણે જ એની કેટેગરીમાં રાખીએ કે સવારના આપણે સારા મૂડ સાથે ઉભા થયા, પૂજા કરી, ભગવાન વિશે સાંભળ્યું, તો એ સતોગુણીમાં. રજોગુણી એટલે પેશનેટ એટલે કે કઈ પામવાની ઈચ્છા. હવે આપણું એક છે કે આપણે નોકરી વર્ગના છીએ, તો નોકરી વર્ગનું શું પેશનેટ? પૈસા કમાય. તો દેટ ઇઝ માય ગોલ ઓફ લાઈફ ઇઝ સક્સેસફુલ અને પેશનેટ, એને પૂરું કરવાનું, પરિવારજનોની જે જવાબદારી છે એને પૂરી કરવા. તો મારું એ સત્વગુણમાંથી હું ક્યાં આવી ગઈ? રજોગુણ. રજોગુણમાંથી પછી હવે હું આખા દિવસમાં એ કામ ને
વિચારો અને એ કરીને મને હવે એવું જોઈએ છે કે નાવ આઈ ટેક અ રેસ્ટ, અને પછી સેન્સ ગ્રેટિફિકેશન લાઈક તમોગુણી કે આવીને જમીને ટીવી જોવું એને સૂઈ જવું કે કંઈ પણ. that way I am making you understand આ પ્રોસિજર છે. પણ સત્વગુણી એટલે કે સારા કર્મ કરવા વાળા, જે વિચારે કે હું બધાનું સારું કરું અને કોઈને ખરાબ મારા થકી કોઈને ખરાબ કોઈ વ્યક્તિને હું ખરાબ લગાડું પણ નહીં, અને એના વિશે કોઈ ખરાબ વાક્ય ના બોલું, અને એ સત્વગુણીમાં હોય. રજોગુણી હંમેશા ઇગ્નોરન્સમાં હોય, એકદમ પેશનેટ હોય. they always feel કે આ મારા જીવનનું લક્ષ્ય છે, મને એ જ પામવું છે એ પ્રમાણે. અને તમોગુણી એ શાસ્ત્રોયુક્ત કોઈ કર્મ કરતા નથી, આળસુ લોકો, જેને ફક્ત બસ પોતાનું સ્વકેન્દ્રિત, અને એમાં પણ એમને કોઈ કોઈ ઈચ્છા જ ન હોય, કઈ કરવાનું જ ન હોય. એ લોકો દે આર વેરી મોસ્ટલી શાસ્ત્રો વિરુદ્ધ કર્મ કરવામાં જ એ લોકો માનતા હોય. એ પ્રકૃતિ, ભગવાન કહે છે, એ પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. આજે કોઈ પણ મનુષ્ય કર્મ કરવા વગર રહેતો નથી, એ ફેક્ટ છે, બધાને ખબર છે. અને તે મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. એનો ભગવાન એવી રીતના એને ધીરે ધીરે સમજાવી રહ્યા છે અર્જુન. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે અને ભંગી કરે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભગવા વસ્ત્રમાં રહેલો સંન્યાસી છે. એ પોતાને શું જણાવે છે કે મેં તો બધું ઘરમાંથી મારા ઘર બહાર છોડીને બધું કરીને આવી ગયો છું, હવે મને ફક્ત ભગવાનનું નામ લે છે. એવા લોકો કોણ, કેમ? અને એ પણ એક મિથ છે કે બધા સંન્યાસીને એક જ કેટેગરીમાં રાખે. કોઈ આપણને ભગવાન વસ્ત્રો ને કઈ વસ્તુ વાપરતા હોય, યા સો ફોર એક્ઝામ્પલ મોબાઈલ એવું, but then you can see એની જે એની ડિઝાયર્સ છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આ અહીંયા સંન્યાસી છે, એના આ પહેરવેશ અને સાથે સાથે જે એની ડિઝાયર્સ એની ફૂલફિલ કરવા માટે વોટ ઇઝ ડુઈંગ, એ મોબાઈલની જરૂર છે, બધું છોડી છાડી ગયા આવ્યા પછી પણ એ છે વ્યસન નું. તો એ કઈ કેટેગરીમાં? અને એવા લોકોને આપણે જોઈને પછી બધાને એ કેટેગરીમાં નાખતા હોય છે. નો, ધેર આર ડિફરન્સ. આને સમજવું બહુ જરૂરી છે. શા માટે અને કેવી રીતે? તો જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે, કર્મેન્દ્રિયો એક બધાને કર્મ ઇન્દ્રિયો જે છે એને 5 સેન્સીસ છે જે છે ને એને કંટ્રોલ કરી લે, બરાબર છે, અમુક સમય માટે. પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે. હવે એક્ઝામ્પલ લઈએ કે આ શાસ્ત્રોયુક્ત ઘણું જ્ઞાન મેળવ્યું, હવે વિચારે છે ને અમુક વખતે આપણને પણ એવું થાય કે હા આ રોજની ઓલામાંથી હું બહુ કંટાળી ગયો છું, રાઈટ? અને પછી એમ થાય કે આ બધું છોડી છાડીને હું ફક્ત એક શાંત જગામાં જાઉં અને ભગવાનનું નામ લઉં. કોઈ દિવસ આપણે જઈએ ને કે એટલે જ બધા યાત્રાઓ પણ કરતા હોય છે કે આટલા વખતનું મારું કંટાળી ગયો છું, કોઈ એ જગ્યાએ જઈએ. ન તો કોઈ વખત કોઈ વિચાર ચલો આપણે બધા પરિવારજનો બહાર જઈને કોઈ હિલ સ્ટેશન જઈએ કે રોજના રૂટીનમાંથી થોડું બહાર નીકળવું, રાઈટ? એ રીતે આપણે અહીંયા એક વ્યક્તિનું એક્ઝામ્પલ લઈએ જે એમ વિચારે છે કે મને બધું છોડી છાડીને જવું છે. જેવી રીતના અર્જુન કહે છે ને કે મને યુદ્ધ નથી કરવું, એના કરતા તો હું સંન્યાસી બની જાઉં કે હું આ યુદ્ધ છોડીને જતો રહું અને મને જે સરળ સહજ લાગે એ કર્મ કરું. તો અહીંયા ભગવાન સંન્યાસી વિશે અને કર્મ કેવું હોવું જોઈએ એના વિશેની જ્ઞાન ને આપે છે કે તમે તો મને એમ કીધું કે બુદ્ધિ દ્વારા સકામ કર્મ, તો બુદ્ધિ શ્રેષ્ઠ કે કર્મ સકામ કર્મ શ્રેષ્ઠ, એ વિશે તો ભગવાન કહે છે, ધીરે ધીરે આગળ લઈ જાય છે કે આ કર્મ કરવાથી આવું ફળ મળે, બરાબર છે. અને જો તમે ફળની ઈચ્છા રાખો તો તમે એમાં બંધાઈ જાઓ. તો હવે આગળ અહીંયા ભગવાન એમને થોડું વિસ્તૃત ઓલામાં કરે છે કે એ કેવી રીતના, જે એમ વિચારે, એક્ઝામ્પલ આપણે લઈ રહ્યા હતા કે વ્યક્તિ વિચારે હું બધું છોડી છાડીને જાઉં અને
એક શાંત જગામાં ભગવાનનું નામ લો, બરાબર છે. પણ એને ટ્રેનિંગ નથી મળી. એ વસ્તુ, કઈ વસ્તુની ટ્રેનિંગ નથી મળી? તો કે એની કર્મેન્દ્રિયોને કેવી રીતના કાબુમાં રાખવી. અમુક સમયે આપણે ખબર છે ડાયટ કરતા હોય છે કે ગોલ સેટ કરતા હોય છે, આ 3 મહિનામાં મને વજન કમ કરવાનું છે, કે હું ડાયટમાં મારું કંટ્રોલ કરીશ, હે ને. પણ એ પ્રેક્ટિસ એટલી નથી કે એ પ્રેક્ટિસને ઓલ ઓફ અ સડન સ્ટાર્ટ કરે અને પછી રિઝલ્ટ પણ આવે, પછી 3જા મહિના પછી શું, પાછું બેક ટુ સ્ક્વેર. કારણ કે એ કન્સિસ્ટન્સી નથી. શા માટે કન્સિસ્ટન્ટ નથી? કે આપણે જે વસ્તુ છોડી છે એ ખાવાની ઈચ્છા થઈ ગઈ, રાઈટ? અને ખાવાની ઈચ્છા થાય અને પછી પાછું આપણે જે વજન ઓછું કર્યું હોય એ પાછું આપણું બેક ટુ જેવા હતા તેમાં. કેમ? તો એ આપણા મનમાં શું ચાલી રહ્યું છે? એ ખાવાની ઈચ્છા ચાલી રહી છે. હા, ને એ શું કરે છે? આપણને આ એક્ઝામ્પલ આપણે આ રીતના પણ સમજીએ, આપણે નિસંદેહ આપણને છેતરે છે. એવી રીતના સંન્યાસી એ આ જે સાધુ બન્યા છે એ શું કરે છે? બધું છોડી છાડીને, ઘર બાર છોડીને, જવાબદારી છોડીને આવી જાય, બરાબર છે. ભગવાન અહીંયા સ્વધર્મને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આપ્યું છે. સ્વકર્મ કરવાનું એ બધાને ઇમ્પોર્ટન્ટ આપ્યું છે, કે પોતાના કર્મથી ક્યારે ભાગવાનું નહીં. એટલા જ માટે ભગવાન પ્રેરિત કરે છે અર્જુનને કે તારે તારું સ્વધર્મ નિભાવવાનું છે. સ્વધર્મ શું છે? તારે ક્ષત્રિય તરીકેનું કર્મ તારે કરવાનું છે. તો અહીંયા આને રિલેટ કરવાનું કારણ શું? કે છોડી છાડીને જ્યાં પછી મનમાં તો એ ભાવ છે જ, ભોગવવાની ઈચ્છા તો છે જ. 3 મહિના, 4 મહિના, 6 મહિના સારી રીતે કન્સિસ્ટન્સી રાખી, પણ એ ઇન્દ્રિયો શું છે? કાબુમાં નથી. એ ચિંતન કરે છે, તે પોતાને પણ છેતરે છે. એ તો ભગવાન શું કહે છે? એ ઢોંગી કહેવાય છે. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત રહીને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃત કર્મનો આરંભ કરે છે, તો તે ઘણો ચડિયાતો છે. હવે કૃષ્ણ ભાવનામૃત કર્મ એટલે શું? કોન્શિયસ રહેવું, કૃષ્ણ કોન્શિયસ એટલે કે હંમેશા સભાનતામાં રહેવું, કે હું શું બોલું છું, હું શું કરું છું. વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે આપણે એ સભાનતા, એ કોન્શિયસનેસ આવી જશે ને, તો આપણા માટે જીવન જીવવું બહુ સરળ છે. એટલા જ માટે ભગવદ્ ગીતાને ભગવાને આપેલી આ માર્ગદર્શિકા છે આપણા જીવનની, જે આપણને માર્ગદર્શન આપે છે કે આપણે જીવન કેવું જીવવું. ને જેમ જેમ આપણે આગળ વધશું, ભગવાને એવું નથી કે ખાલી ફક્ત ફિલોસોફી આપી છે. ભગવાને આપણે જીવન કેવી રીતના જીવવું, શું ખાવું, કેવી રીતના ખાવું, કયા પ્રકારનું દાન કરવું, કેવી રીતના આપણે આપણા વડીલોથી લઈને કેવી રીતના આપણે એમની સાથે કેવું વર્તન લઈને બધું જ ભગવાને આમાં જ આપણને જ્ઞાન આપ્યું છે. અને આપણા જીવનનું, મનુષ્ય દેહનું શું ઉદ્દેશ છે એ પણ ભગવાન આપણને જ્ઞાન આપી રહ્યા છે. એટલે કૃષ્ણ ભાવના લેવલ 1માં આપણે છીએ, તો એની આટલી સરળ, એકદમ સરળ સહજ ભાષામાં ભગવાન કહે છે કે કૃષ્ણ ભાવનામૃત કર્મ એટલે કોન્શિયસ થઈને. જ્યારે આપણે કૃષ્ણ ભાવનામૃત એટલે આપણે કૃષ્ણ ભગવાન પ્રત્યેનું કામ કરીએ તો કેવું હોય? શુદ્ધ હોય કે નહીં? કર્મ વિચારો કેવા હોય? તો શુદ્ધ હોય. કારણ કે હું એ જે કર્મ કરું છું, હું જે વિચારું છું, એ હું ભગવાનને સમર્પણ કરું છું. જ્યારે હું એ સમર્પણ ભાવે કરું તો શું થાય? એ શુદ્ધ થાય. રાઈટ? એટલું સરળ એને સમજવાનું છે. હવે તમે જોઈ શકો છો અહીંયા પુરીની યાત્રા છે અને ત્યાં રાજા શું કરે? રાજા અને એક જ ભાવ, ભગવાન માટે આપણે બધા એક જ સરખા છે. કોઈ રાજા નથી, રંગ નથી, બધાને એક જ જીવનનો ઉદ્દેશ છે, રાઈટ? ભગવાનની સેવા. જયારે સ્વ કેન્દ્રિત થઈને પોતાના માટે કર્મ કરે ભગવાન, એ આપણને કર્મ બંધન. તમે જોઈ શકો છો રાજા માટે એટલા ઘણા બધા દાસીઓ હોય, પણ એ કેમ? ભગવાનની સેવા બધા માટે સરખી, રાઈટ? અને એ કેવું કર્મ કહેવાય? તો કે નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે છે. અનાસક્ત એટલે કે એ કર્મ સાથે બંધાતો નથી. અહેતુકી. અનાસક્ત એટલે આસક્તિ ના ધરાવે. એનું જે પણ ફળ આવે એને ભગવાનને અર્પણ કરો. ભગવાન કહે છે તો તે ઘણો ચડિયાતો છે. તો તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. એમ કે છે ને અર્જુન, મને આ યુદ્ધ નથી લડવું.
તો ભગવાન કહે છે તારું નિયત કર્મ કર્મ શું છે એનું ક્ષત્રિય તરફનું કર્મ નહીં, એટલે કે કર્મ એટલે તે જેમાં પારંગતતા મેળવી છે, તારું જે સ્પેશિયલાઇઝ સ્કિલ છે એ તારે કરવાનું છે. તું આમ વિચારે છે કે હું જઈને અહીંયા જતો રહીશ, આમ કરીશ, તેમ કરીશ, તો ઇટ્સ નોટ ગોઈંગ ટુ ગેટ ધ સોલ્યુશન. યુ હેવ ટુ, એટલે ન કર્મ કરતા શું કે છે, કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. અને કાલે ભગવાન એમ પણ બોલ્યા, શું બોલ્યા કે તને શું મળશે, બે વસ્તુ થશે, તો કાં તો સ્વર્ગમાં જઈશ, કાં તો તને શું મળશે, સામ્રાજ્ય મળશે. તો તારે તારું કર્તવ્ય તો કરવાનું જ છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. કામ કરવું ખૂબ જરૂરી છે દરેક માટે. ભગવાન એ પ્રમાણે આપણને એમાં પણ જ્ઞાન આપી રહ્યા છે. તો ભગવાને પ્રિસ્ક્રાઇબ ડ્યુટી વી હેવ ટુ ડુ. તો ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તો યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. અન્ય લોકો જો પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. હવે આપણે સ્લાઇડ નંબર 1 માં જઈએ, જ્યાં આપણે જોયું કે એક મનુષ્ય બીજ લઈને શું કરે છે, એ ફળ બીજને રોપે છે, એની દેખભાળ કરે છે, અને એ ફળ કાં તો પોતે લે છે, કાં તો એ ભગવાનને અર્પિત કરે છે. બરાબર છે. શા માટે ભગવાનને અર્પિત કરવું? હવે એક સરસ એક્ઝામ્પલ લઈએ. જેવી રીતના પિતા બે બાળકો છે એના માટે ચોકલેટ લઈ આવ્યા, રાઈટ? ચોકલેટ લઈ આવ્યા અને આપી બંને ખુશ. બંને ચોકલેટ ખોલીને શરૂઆત કરે છે ખાવાની. એમાંથી એક બાળકે શું કર્યું કે ચોકલેટ માંથી એક બાઈટ પપ્પાને આપી. તો પપ્પા ખુશ થઈ ગયા, હે ને, કે હું એના માટે ચોકલેટ લઈ આવ્યો, પણ એને મારી સાથે શેર કર્યું, મને આપી. તો આપણને પણ એ જ અનુભવ થાય જ્યારે આપણે બાળકો માટે કઈ લઈ આવે અને એ લોકો એમાંથી આપણને કઈ શેર આપે, તો આપણને એવું લાગે હું શેર મારા માટે એને વિચાર્યું, મને અર્પણ ને આપ્યું. એને અહીંયા આપણે અર્પણ કરવું. એટલે કે પહેલા જે સ્લાઇડમાં આપણે ગયા કે ફળ જે આવ્યા એ ફળને આપણે કોને અર્પણ કરવાનું? ભગવાન. કારણ કે એમણે જ આપણને આપ્યું છે ને, એમાંથી જ આપણે એમને અર્પણ કરીએ તો એને ભગવાનને શું થાય છે, એના પિતાને કેટલી ખુશી થઈ રહી. તો અહીંયા ભોજનને પણ જ્યારે પણ આપણે કઈ પણ વસ્તુ ઘરમાં લાવીએ કે આપણે કઈ બનાવીએ તો આપણે ભગવાનને પહેલા અર્પણ કરવું. ધીસ ઇઝ વોટ he will be very happy, right? So this is what અહીંયા ભગવાન શું કહે છે કે આ ઇન્દ્રિય શુદ્ધ એટલે પોતાના માટે બનાવે છે તો નક્કી પાપ જ થાય છે. આને એકદમ સરળ ભાષામાં સમજવાનું છે આપણને, રાઈટ? તો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે જ્યારે આપણે કઈ વસ્તુ કરતા હોય તો ઇટ્સ અ પાર્ટ ઓફ લાઈફ. સરળ અને સહજ છે. એટલે પ્રસાદ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી પણ થાય છે. હવે આપણે જોઈશું કે 4 સતયુગ, 4 યુગ હતા. 4 યુગમાંથી હમણાં શું કયો યુગ ચાલી રહ્યો છે? કળયુગ. એના પહેલા કયા યુગ થઈ ગયા? સતયુગ, પછી ત્રેતાયુગ, પછી દ્વાપર યુગ. જ્યારે દ્વાપર યુગમાં ભગવદ ગીતાનું જ્ઞાન આપવામાં આવ્યું અને હમણાં ચાલી રહ્યું છે કળયુગ. તો અહીંયા આપણે જોઈશું કે 4 પ્રકારના કળયુગને મળીને 4 પ્રકારના યુગમાં શું થયેલું. હવે 4 પ્રકારના યુગ, 4 પ્રકારના સતયુગમાં આપણે કેવી રીતના ભગવાનની પ્રાપ્તિ કરતા? લોકો ધ્યાન દ્વારા મોક્ષ ગતિ કરતા, બરાબર. પછી આવ્યો ત્રેતાયુગ, તો યજ્ઞ દ્વારા, અને પછી આવ્યો દ્વાપર, તો મંદિર કીર્તન દ્વારા જઈને ભગવાનની સેવા કરવી એ. અને કળિયુગમાં કેવી રીતના? નામ જપ દ્વારા. તે ધીરે ધીરે આપણે આગળ વધશું. આપણે કીધું કાલે પણ જોયું હતું કે ફૂડ ફોર સોલ ઇઝ વોટ? મહામંત્ર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો અહીંયા યજ્ઞ એટલે શું?
યજ્ઞ દ્વારા આપણે પહેલા આપણને ખબર છે, બધાને જ ખબર છે કે યજ્ઞ દ્વારા દેવતાઓને ખુશ રાખવામાં આવતું. અહીંયા એક બેલેન્સ થતું, બરાબર છે. અને એને એ રીતે અર્પિત કરવામાં આવતું. ભગવાન પહેલા શું કીધું કે મને અર્પિત પ્રસાદ લેવા વાળાનું શું ખાય છે, અને એ જે સ્વકેન્દ્રિત હોય છે એ શું કરે છે, ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે. અને જ્યારે આપણે ત્યારે પણ યજ્ઞ કોના માટે કરવામાં આવતા હતા? ભગવાનને ખુશ કરવા માટે, ભગવાનના પ્રીતિ અર્થે કર્મ કરવામાં આવતા હતા. તો વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. નિયત કર્મો એટલે કે જેને જે રીતે કરો શું કહેવાય, ડિપાર્ટમેન્ટ આપવામાં આવે. નિયત કર્મો એટલે કે આપણે વર્ણ વ્યવસ્થાનો લઈએ કે બ્રાહ્મણો શું કરતા? તો જ્ઞાન આપતા. ક્ષત્રિયો શું કરતા? તો ક્ષત્રિયો પ્રજાનું શું રક્ષણ કરતા. વૈશ્ય શું કરતા? તો બિઝનેસ કરતા, હે ને. અને શૂદ્રને પણ એક ડિપાર્ટમેન્ટ હતું. એ શૂદ્ર લોકો શું કરતા? એ લોકો એ કામ કરતા, એમના અંડરમાં કામ કરતા. અને હવે આપણને એમ લાગે કે એ જાતિ વ્યવસ્થા આવી ગઈ છે ને, શુદ્ર, આપણે બધા શુદ્ર જ છીએ. કેવી રીતના આપણે શુદ્ર છીએ? આપણે કોઈના અંડરમાં કામ કરી રહ્યા છીએ. હું પણ ક્યાં પણ મલ્ટીનેશનલ કંપનીના અંડરમાં કામ કરું છું. તો વોટ આઈ એમ ડુઈંગ? એમ આઈ ડુઈંગ વોટ? આઈ એમ સર્વિંગ. ઇવન હું પરિવાર માટે પણ કામ કરું તો એ પણ હું સર્વ કરી રહ્યો છું. તો વોટ આઈ એમ ડુઈંગ? એ કેટેગરીમાં. પણ આપણા આજના શાસ્ત્રોયુક્ત જ્ઞાન ન હોવાના કારણે આપણે ટીવી સિરિયલો કે પિક્ચરોમાં જોઈને વોટ વી આર મેન્ટાલિટી ઇઝ ટોટલી ડિફરન્ટ. કારણ કે આપણે ક્યારેક એ જે આપણા પુસ્તકો, જે ભગવાને આપેલા જ્ઞાનને ક્યારેક ખોલીને જોયું નથી. આ વર્ણ વ્યવસ્થા એકબીજાને સપોર્ટ કરવા માટે હતી, કે જે એકદમ જ્ઞાની હોય, રાઈટ, ગુણ અને કર્મો પ્રમાણે, કર્મો પ્રમાણે આપણે એ રીતે વ્યવસ્થા, કેપેસિટી પ્રમાણે. મારી કેપેસિટી અગર જો સેવા કરવાની છું તો હું જ્ઞાની ના હોઉં તો હું એ બ્રાહ્મણની કેટેગરીમાં ક્યારે ન હોઉં. ગુણો અને કર્મો પ્રમાણે એ વ્યવસ્થા એવી હતી. વી હેવ કન્વર્ટેડ ઇન્ટુ પોતાના સ્વ ઇન્ટરેસ્ટ માટે. લોકો કહે ને કે પોતાના સ્વ કેવાય કેન્દ્રિત ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટેના પોતાને જે રીતે સમજમાં આવ્યું એ રીતે એ વિચાર્યું કે આનો અર્થ આમ છે. પણ જ્યારે આપણે એઝ ઇટ ઇઝ ભગવદ્ ગીતા બોનોફાઇડ ગુરુના અંડરમાં આવીને આ જ્ઞાનને જ્યારે પ્રાપ્ત કરીએ ત્યારે આપણને સમજમાં આવે કે ના, ધીસ ઇઝ વોટ ભગવાન આ કહેવા માંગે છે. એટલે આપણે ચોથા અધ્યાય, કાલે આપણે જોઈશું કે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ નું આપણે અધ્યયન કેમ કરીએ છીએ, એને આપણે ઇન ડેપ્થ કાલે સમજશું. અહીંયા આવે બેક ટુ કે આ એક વ્યવસ્થા હતી, કે એ સપોર્ટ સિસ્ટમ હતું, કે બ્રાહ્મણો જ્ઞાનમાં પારંગત, તો એ કોને દોરે? તો ક્ષત્રિયો, એમના અંડરમાં આવતા લોકો. આ 3 કેટેગરી, કે હાઉ ટુ લીવ લાઈફ, હે, અને જીવનનું લક્ષ્ય શું છે, મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે, એ રીતે સપોર્ટ સિસ્ટમ, એકબીજાના પૂરક, બરાબર. બટ દેન ત્યારે એ રીતે કર્મ પણ કરવામાં આવે છે. તો અહીંયા કહે છે કે દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. બધા દેહધારી એટલે કે બધા જીવો. દેહધારી એટલે કે ફક્ત આપણે મનુષ્ય નહીં, પણ દેહધારી પ્રાણીઓ કીધું છે એટલે એમાં આપણે પણ આવી જાય, એનિમલ, બર્ડ્સ બધા આવી જાય. અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. ઓબ્વિયસ છે કે અન્ન કેનાથી ઉત્પન્ન થાય છે? વરસાદથી. તો વરસાદ ત્યારે આપણે જાણીએ છીએ કે ભગવાનની એક લીલા છે, ગોવર્ધન લીલા, રાઈટ. જે નંદ બાબા જયારે યજ્ઞ કરવા બેસે છે ને કે છે શા માટે તમે આ કરો છો? તો કે ઇન્દ્રને ખુશ કરવા, કારણ કે આપણે એને ખુશ રાખીશું તો જ વરસાદ પડશે, તો જ આપણા આ ધન્ય ધાન્યમાં આપણને લાભ મળશે કરીને. પણ ભગવાન કહે છે કે એવું કોઈ જરૂરી નથી. ને પછી આપણને બધાને ખબર છે કે ગોવર્ધન લીલામાં ઇન્દ્ર ક્રોધિત થઈ જાય છે ને લગાતાર 7 દિવસ સુધી વરસાદ પડે છે. અને પછી ભગવાનની એ લીલા છે ગોવર્ધન લીલામાં, ડાબી આંગળી, કેટલા નાના હતા અને એમણે છેલ્લી આંગળીથી ગોવર્ધન લીલા કર્યું.
રાઈટ. સો એ શા માટે ના પાડવું? ભગવાન કહેવા માંગતા હતા કે there is a department. એવરી જે રીતના આપણે કહેવાય ને કે જેવી રીતના પ્રધાનમંત્રી વડાપ્રધાન હે ને એના અંડરમાં કેટલા બધા ડિપાર્ટમેન્ટ છે ને, આટલા બધા એક શાસક ચલાવવું, એક કન્ટ્રીને ચલાવવું, એક મેઇન હોદ્દામાં હોય અને પછી એના બધા ડિપાર્ટમેન્ટ હોય. આપણને પણ ખબર છે કે ડિપાર્ટમેન્ટનું એક અગર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રેલવે છે, એ બધા ડિપાર્ટમેન્ટનું આપણે એક જ જણ ના સંભાળી શકીએ. he has to give that position to everyone to handle it. સ્ટેટ વાઇઝ પણ, રાઈટ, સ્ટેટ વાઇઝ બધાને ડિપાર્ટમેન્ટ આપવામાં આવે કે આ ડિપાર્ટમેન્ટ તારું, આ ડિપાર્ટમેન્ટ તારું. સો ધીસ ઇઝ હાઉ ડિપાર્ટમેન્ટ. તો ભગવાન કે છે ઇન્દ્રનું એ જ કામ છે વરસાદ આપવાનું. એના માટે આપણે સ્પેસિફિક એને ખુશ કરવા માટે આ બધા યજ્ઞ કરવા નથી. યજ્ઞ તો ફક્ત ભગવાનની પ્રીતિ અર્થે ભગવાન માટે હોય. અને એનું એ યજ્ઞનું જે પણ ફળ આવે એ ભગવાન માટેનું. પણ દેટ ધીસ ઇઝ વોટ હી ઇઝ. ભગવાન અહીંયા એને યજ્ઞને આપણે એવી રીતના એક્ઝામ્પલ્સ અને એના વિશેનું પણ આપણે આ જ્ઞાનને આત્મસાત કરી રહ્યા છે. હવે બેક ટુ યુગો પર. યુગો પર તો ધ્યાન દ્વારા આપણે ભગવાનની મોક્ષ પ્રાપ્તિ કરતા હતા. ત્રેતા યુગમાં આપણે યજ્ઞ દ્વારા મોક્ષ પ્રાપ્તિ કરતા હતા. અને ત્યારે આપણી બુદ્ધિમત્તા પણ જોઈ શકીએ તો આપણે અહીંયા જોઈએ કે ત્યારે લોકો હજારો વર્ષો સુધી ભગવાનની તપશ્ચર્યા કરતા મોક્ષ પ્રાપ્તિ માટે. પછી તો યજ્ઞ દ્વારા કરવામાં આવ્યું અને પછી સકીર્તન મંદિર વર્શિપ દ્વારા અને પછી હવે કળિયુગમાં મહામંત્ર. શું ખૂબ સરળ અને સહજ છે અને બુદ્ધિમત્તા અને આયુ પણ આપણે આગળ જેમ વધશું તેમ ડિટેલમાં જાણીશું. તો ભગવાન કહે છે કે આ બધું શેનાથી થાય છે? નિયત કર્મો કરવાથી થાય છે. જે ડિપાર્ટમેન્ટ છે એ પ્રમાણે. તો નિયંત્રિત કર્મોને નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવ્યવસ્થિત છે. જો આ જે વ્યવસ્થા આપણે જોઈ, આ વ્યવસ્થા આપણે જોઈ 4 જણની, 4 બ્રાહ્મણો, ક્ષત્રિયોને, એ શું છે? એમાં એક ભગવાન છે ને આ દરેકનું પ્રૂફ પણ આપી રહ્યા છે કે એ શેમાં આપેલું છે? વેદોમાં આપેલું છે. અને એ વેદો ક્યાંથી આવ્યા છે? તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થયા છે. અને પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવ્યવસ્થિત છે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે એ જાણતો નથી. ને શું કહે છે કે એ પાપમય જીવન વ્યતીત કરે છે. આપણે વિચારતા હોઈએ છીએ કે આપણી પાસે બધું છે પણ શું આપણને શાંતિ કેમ નથી લાગતી? કારણ કે આપણે એ કર્મ એ પ્રમાણે કરતા નથી. તો હવે યજ્ઞનું ચક્ર જોયું. વેદોના રચયિતા કોણ છે? આમના જોયું કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દ્વારા બ્રહ્માજી અને એ વેદો ક્યાંથી આવ્યા? ડિરેક્ટલી એ વેદો ક્યાંથી પ્રગટ થયા? ભગવાન નથી. અને એ વેદોનું રેફરન્સ ભગવાન આપે છે. દરેક ચેપ્ટરમાં ભગવાન જયારે પણ કંઈ પણ બોલે અધ્યાયમાં, એમાં ભગવાન રેફરન્સ પણ આપી દે છે કે આ વેદોમાં ફરજો કીધી છે, નિયત ફરજો, જે આપણે 4 વ્યવસ્થાને જોયું, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રની. તો એ પોતાના નિયત કર્મ પ્રમાણે એ શું કરે છે? કર્મ કરે છે. અને પછી એ કર્મ કરવા માટે એને શું એ યજ્ઞ કરે છે. એ યજ્ઞ દ્વારા એનું વરસાદ, અને વરસાદમાં પછી અનાજ, અને એ અનાજ એ ઉત્પન્ન કરે છે. હવે અનાજનું જે પણ આપણે શું કહેવાય કે એ અનાજને આપણે કોને આપવું જોઈએ? અર્પિત કરવું જોઈએ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. એ પ્રમાણે ધીસ ઇઝ વોટ એને આપણે એ રીતે જાણવાનું છે. એ આ જ્ઞાનને આત્મસાત કરવાનું છે. હવે શ્રીમદ ભાગવતમમાં 11.5.32 આપ્યું છે કે અહીંયા આપણે શું કરવું જોઈએ? યજ્ઞાહિ સંકીર્તના. કળિયુગમાં શું કહેવામાં આવ્યું છે? રાઈટ. હવે આપણને એમ થાય કે ચલો દ્વાપર, ત્રેતા, સતયુગમાં લોકો ધ્યાન દ્વારા ભગવાન મોક્ષ થયું. અને મોક્ષ થયું એટલે કે શું? ભગવત પ્રાપ્તિ, ભગવતના ધામમાં જવું. ભગવત ધામ એટલે શું?
કે જ્યાં આપણને પાછું જીવન મૃત્યુના ચક્રમાં આવવું ના પડે. આ 84 લાખ જીવન મૃત્યુના ચક્રમાં આપણને આવન જાવન ના કરવું પડે. તો એ કેવા કર્મ કરવાથી આપણે પ્રાપ્ત થઈ શકે. તો એ ત્યારે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે ધ્યાન થતા. પછી આવ્યું ત્રેતાયુગ. ત્રેતાયુગમાં યજ્ઞ દ્વારા ભગવાનને અર્પિત કરેલું જે પણ સામાન, અને આ વખત કળિયુગમાં તો પોસિબલ છે, એવા મંત્રોચ્ચાર પોસિબલ છે, એવું કોઈ બ્રાહ્મણ કે એવું કોઈ એવું જ્ઞાની જે કન્સિસ્ટન્સીમાં પ્યોર જે સામગ્રી આપણને જોઈતી હોય યજ્ઞમાં પોસિબલ છે. આપણને ઘી અગર જો પ્યોર ઘી પણ લેવું હોય તો 5,500-6,000 આપણે બધા જ જાણીએ છીએ એ મોનિટરલી હાઉ મચ ઇટ કોસ્ટ, રાઈટ? અને એ સાદું ચાલો આપણે બધું એ સામગ્રી બી તમે લઈને આપો, પણ એવા કોઈ બ્રાહ્મણો જે એકદમ તેને એકદમ પોતાના એમાં જ્ઞાનમાં અને એમણે કરેલા ભગવાન આત્મસાત એવા, સો ઇટ ઇઝ સો ડિફિકલ્ટ ને. અને ત્રેતા યુગમાં અત્યારે યજ્ઞ દ્વારા ભગવાનની મોક્ષ પ્રાપ્તિ થતી. દ્વાપર યુગમાં સકીર્તન મંદિર ટેમ્પલ વર્શિપમાં થતું. પણ કળિયુગમાં આપણે શું? તમે જોઈ શકો છો અહીંયા, જો તમે જાણતા ન હો તો આ ચૈતન્ય મહાપ્રભુ છે જે 550 વર્ષ પહેલા જયારે કળિયુગની શરૂઆત થઈ હતી ત્યારે રાધાના ભાવમાં આવીને ભક્તિ એઝ ગૌરાંગા આવે છે અને આ મહામંત્ર આપે છે. અદ્વૈત આચાર્ય જે આપણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદા શ્રી અદ્વૈતા ગદાધર શિવ સદી ગૌર ભક્ત વૃંદા. અદ્વૈત આચાર્ય જોઈ છે કે કળિયુગની શરૂઆત થઈ છે. શ્રીમદ ભાગવતમમાં પણ જયારે નૈમિરાશ વનમાં જયારે બધા જ મહાઋષિઓ ભેગા થાય છે અને કહે છે કે કળિયુગની શરૂઆત થઈ છે. હવે આપણી આયુ મર્યાદા, આપણી સક્ષમતા, બુદ્ધિ ક્ષમતા પણ બહુ ઓછી થઈ. પેલા 100% બોલીને જ ફક્ત શ્લોકો યાદ રહી જતા, અને ભાષા કેવું હતું? સંસ્કૃત. કેટલી કેપેસિટી હતી અને કેટલા વર્ષો સુધી એમનું આયુ પણ એટલું જ હતું. પછી ધીરે ધીરે આવ્યું, આપણે જોઈ શકીએ. હવે અહીંયાથી ચાલુ કરીએ કળિયુગમાં તો આપણે 25% બુદ્ધિ ક્ષમતા અને આયુ પણ 100. હવે પછી આવ્યું છે દ્વાપર યુગ. એક 0 એડ કરો તો 1000 વર્ષ સુધી જીવતા ત્યારે દ્વાપર યુગમાં. અને બુદ્ધિ ક્ષમતા કેટલું હતું? 75. પછી આવે છે ત્રેતાયુગ, સોરી 25, 50, 75, સોરી 50. પછી આવ્યું ત્રેતાયુગ 75% અને વય 10,000. અને પછી જયારે આવે છે સતયુગ ત્યારે 1 મીંડું હજી ઉમેર્યું. ધીરે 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 એક મીંડું ઓછા કરતા આપણી આયુ મર્યાદા, આપણી બુદ્ધિ ક્ષમતા ને પણ આપણે એની સાથે રીતના રિલેટ કરીએ. તો અદ્વૈત આચાર્યજીને છે ને થયું કે અહીંયા તમે જોઈ શકો છો અદ્વૈત આચાર્ય જે છે નિત્યાનંદ પ્રભુ છે, ગદાધર છે અને આ શ્રીનિવાસ છે. આના પણ ડિટેલમાં આપણે ચર્ચા કરીશું ધીરે ધીરે. તો ચૈતન્ય મહાપ્રભુ કોણ હતા? તો ચૈતન્ય મહાપ્રભુ રાધાના ભાવમાં શ્રી કૃષ્ણ પોતે હતા. તો અદ્વૈત આચાર્ય જોઈ છે કે અહીંયા કળિયુગમાં મોક્ષ કેવી રીતના મળ્યું, એમની આયુ મર્યાદા. આપણે ડિસ્કશન કેમ કર્યું આ યુગોના વારામાં, આયુના અને ક્ષમતાના વારામાં. આના લઈને આ મહામંત્રને આપણે કેવી રીતના મેળવવું, અને આ ઘણા બધા શાસ્ત્રોમાં પણ એનો રેફરન્સ આપવામાં આવ્યો છે કે આપણા માટે કળિયુગમાં સૌથી સરળ અને સહજ શું છે. અને એક એડવાન્ટેજ પણ છે કે આપણને કોઈ પણ શાસ્ત્રોનું અધ્યયન કરવાનું નથી, એટલો સમય પણ નથી છે એવો સમય કે આપણે આટલા જે આપણા ઉપનિષદો છે
આટલા આપણા વેદો છે એને આપણે એનું જ્ઞાનને આત્મસાત કર્યું. એટલે જ ભગવાને કીધું કે ફક્ત ભગવદ્ ગીતાને આત્મસાત કરી લીધું, એના જ્ઞાનને જાણી લીધું તો જીવન જીવવાનો ઉદ્દેશ મનુષ્યને મળી રહેશે અને એના માટે સહજ અને સરળ પણ થઈ જાય છે. જ્યારે એ જ્ઞાન આપણે કાલે લીધું કે આપણે કોણ છે, આત્મા છે, તો એને સમજવું અને એને જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરવું પણ સરળ થઈ જાય આપણને. તો અહીંયા આપણા માટે કળિયુગમાં ખૂબ સરળ અને સહજ છે આ મહામંત્ર જે ચૈતન્ય મહાપ્રભુએ દ્વારા આપવામાં આવ્યો છે. ચૈતન્ય મહાપ્રભુ માટે આજની તારીખમાં કોઈને જ્ઞાન જ નથી કોણ હતા. જયારે આપણે આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ ના ઓનલાઈન સેશનમાં જોડાયા ત્યારે આપણને ખબર છે કે ભગવદ્ ગીતામાં જ્ઞાન તો ભગવાને અર્જુનને આપ્યું, પણ એ જ્ઞાનને આત્મસાત કેવી રીતના કરવું, આપણા જીવનના ઉદ્દેશને કેવી રીતના પામવું, એ મહામંત્ર દ્વારા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે જયારે બોલીએ ત્યારે ભગવાનને યાદ કરીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદા શ્રી અદ્વૈતા ગદાધર શ્રી સાધિકા ભક્તવૃંદા. ચૈતન્ય મહાપ્રભુ કોણ? તો કૃષ્ણ સાથે કૃષ્ણ પોતે અને પોતે ભક્તના ભાવમાં આવે છે. અને ખૂબ સરસ કાલે અમારા ગુરુ મહારાજનું લેક્ચર હતો, એમાં ગુરુ મહારાજે અમને કીધું કે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા એનું રીઝન શું. તો અદ્વૈત આચાર્ય પ્રાર્થના કરે છે કે કળિયુગમાં આવેલા આ દરેક મનુષ્ય, એવું તો નથી ને કે દરેક જણ એક જ સ્વભાવના છે, જે પવિત્ર ભાવ વાળા છે, જેને જાણવું છે કે મારા જીવનનું શું લક્ષ્ય છે, એમની ગતિ શું, એ શું કરે છે તમને સરળતાથી મોક્ષ પ્રાપ્ત કરે. પછી ભક્તિ, પોતે ભક્તના ભાવમાં, રાધા રાણીના ભાવમાં, કારણ કે રાધા રાણી ભગવાનની સૌથી પ્રિય અને મોટામાં મોટી ભક્ત, એ ભાવમાં એ આવે છે. અને બધાને આ મહામંત્ર ફ્રીમાં જો કેટલું સરળ છે કે ફ્રી એટલે કે એકદમ સરળ અને સહજ કર્યું અને કીધું કે કોઈ શાસ્ત્રોયુક્ત કોઈ કર્મ ના કરે, ફક્ત ભગવાનનું નામ લે અને ભગવાનને એ અર્પણ કરે તો બી એ ભગવત ધામ જઈ શકે છે. એ રીતે તો અહીંયા આપણે જોઈએ કે ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? નિત્યાનંદ પોતે બલરામજી, અદ્વૈત આચાર્ય વિષ્ણુ પ્લસ સદાશિવ, ગદાધર પોતે રાધા રાણી અને શ્રીવાસ નારદ મુનિ. આ 5 જણ આવે છે એટલે પંચતત્વ મંત્ર જે આપણે કહે છે, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈતા ગદાધર શિવ સાધુ ગૌર ભક્ત વૃંદા. બધું ભક્તનું વૃંદ. કયું મંત્ર ગાઈ રહ્યા છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ મંત્ર દ્વારા એક કળિયુગનો એક મોટો અને સરળ અને સહજ મંત્ર છે જે આપણને ભગવાન સાથે જોડે છે, ભગવાનના કર્મ સાથે જોડે છે. કર્મ યોગ, યોગ એટલે ભગવાન સાથે જોડાવું. This is how. અને આ કૃષ્ણ ભાવના અમૃત યુક્ત કર્મ કેવી રીતના થાય? કારણ કે તમે તમારા વિચારોમાં અને તમારા કર્મોમાં તમે ભગવાનને જોડો. તો જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. જનક જેવા રાજાઓ, એક્ઝામ્પલ્સ, ભગવાન એક્ઝામ્પલ દ્વારા આપણને સમજે. જનક જેવા રાજા એટલે એ આપણે છે ને મહર્ષિ એટલે ઋષિમાં મહાન. તો રાજશ્રી બોલતા. રાજશ્રી શા માટે? તો રાજ વત્તા ઋષિ. ઋષિ કોણ? તો ઋષિ એટલે કે જેને જ્ઞાન આત્મસાત કરે છે, ભગવાન કોણ છે અને આપણા જીવનનું શું લક્ષ્ય છે એ માર્ગદર્શન આપે. એ જ રીતે જનક જેવા રાજાઓએ રાજ પણ કર્યું અને પોતાની પ્રજાને પણ પ્રેરિત કર્યા કે પોતાના જીવનનું લક્ષ્ય શું છે, મનુષ્ય દેહનું લક્ષ્ય શું છે? ભગવત પ્રાપ્તિ અને ભગવાનની સેવા, ડિવોશનલ સેવા, સર્વિસીસ. તમે ભક્તિ કરી શકો, પણ અગર જો તમે ડિવોશનલ સર્વિસ ના કરો તો તમારું જેટલું જ્ઞાન છે એને તમે યુટિલાઇઝ નથી કરી દો. ફોર એક્ઝામ્પલ, હું ભગવાન માટે
ફોર એક્ઝામ્પલ આજ સુધી હું જે પણ ઘરમાં ખાવાનું પીવાનું બનાવું એ ફક્ત સ્વકેન્દ્રિત મારી માટેનું હતું કે મને આ ખાવું છે, હું બનાવી રહ્યું છું, મારા પરિવારજન માટે ખાવાનું બનાવી રહ્યું છું. પણ એ જ વસ્તુ હું એ રીતે બનાવું કે આ જે પણ ખાવાનું હું બનાવી રહી છું, જે પણ હું ભોગ બનાવી રહ્યું છું, એ હું ભગવાનને પહેલા અર્પિત કરીશ અને એ પ્રસાદ તરીકે હું અને મારા પરિવાર સાથે ખાઈશ. સો ધેર ઇઝ અ ડિફરન્સ. ખાવાનું તો તે જ બની રહ્યું છે, પણ પર્સપેક્ટિવ ચેન્જ થઈ ગયું. કોના માટે? ને કેવી રીતના ગ્રહણ કરવું એ પણ બરાબર. તો એ જ રીતે રાજાઓ મહર્ષિ જે રાજશ્રીઓ હતા એ જાણતા હતા કે મનુષ્યના જીવનનું લક્ષ્ય શું છે. આપણે પહેલા જયારે બીજા અધ્યાયમાં જોયું કે ઈટિંગ, સ્લીપિંગ, મેટિંગ અને ડિફેન્ડિંગ, આ 4 વસ્તુ તો પશુ પક્ષી પણ કરે છે, કોઈ પણ જીવ કરે છે. જીવ પોતાને ડિફેન્ડ કરવા માટે શું નથી કરતો? બરાબર. સ્લીપિંગ, ઈટિંગ અને મેટિંગ, એ વસ્તુથી અધિક અને વધુ આપણે શું કરીએ છીએ? તો આપણને જ્ઞાન છે, આપણે સાંભળી શકીએ છીએ અને આ જ્ઞાનને આપણે સમજી શકીએ છીએ અને એને એક્શનમાં લઈ શકીએ છીએ અને આપણા મનુષ્ય જીવનનો આત્મસાત કરી શકીએ. ધીસ ઇઝ વોટ. એવી રીતના એ સમયના રાજાઓ મનુષ્ય જે પોતાની પ્રજાઓને એ રીતે દોરતા. અને અહીંયા ભગવાન કહે છે કે માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. તો જન સમુદાય લીડર હંમેશા લીડરશીપ લઈને આગળ, તો લીડરને ફોલો કરવા માટે એના જે અનુયાયીઓ હોય એ બી એના જેવું જ વર્તન કરશે. જે રીતના લીડર આપણે કહીએ કે કોઈ પણ વસ્તુ લીડ કરવા માટે સરસ એક બંધારણ કે એના જે એને એ જે કામ કરતો હોય એને અનુસરીને એ બધા કામો કરતા હોય છે એના ટીમ મેમ્બર્સ, રાઈટ. તો ભગવાન કહે છે કે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. અગર તું કહે છે કે મને હું યુદ્ધ ના લડીશ, આવતી જે પેઢીઓ છે શું વિચારશે કે આ જો અર્જુન શું કર્યું, એનું નિયત કર્તવ્ય યુદ્ધ લડવાનું હતું, શું કર્યું એને? મારે યુદ્ધ લડવું નથી. તો તારે એ સેટ કરવાનો છે એક્ઝામ્પલ કે આવતી પેઢી પણ શું વિચારે કે પોતાનું નિયત કર્મ કરવું એ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. એટલા માટે અને એક્ઝામ્પલ કોનું આવ્યું? જનક જેવા રાજાએ પણ એ રીતે સિદ્ધિ પ્રાપ્ત કરી. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્ય કરે છે અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ સ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. તો હે પુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. ત્રણેય લોક એટલે આપણે બધા જ જાણીએ છીએ, પૃથ્વી, પાતાળ, સ્વર્ગ, ત્રણેય લોક, બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ કે એમાં ભગવાન માટે કોઈ નિયત કર્મ કરેલું નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી. ભગવાન 6 ઓપલેન સાથે પૂર્ણ છે, સંપૂર્ણ, એટલે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહીએ છીએ. મારે કશું મેળવવાની જરૂર નથી. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. ભગવાન કહે છે અહીંયા જે પણ પ્રકૃતિ જે પણ ચાલી રહ્યું છે એ પોતાની રીતે કર્તવ્ય નિયત કર્તવ્ય કર્મ થતું જ રહેશે. અને ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે તમે જોયું ભગવાનની બધી જ લીલામાં ભગવાને જ્યાં જ્યાં જરૂર હતી ત્યાં ત્યાં ભગવાન પોતાનું કર્તવ્ય કર્મ કરતા ગયા. હી નેવર સેડ એ ચાહે તો યુદ્ધને પણ 2 મિનિટમાં ખતમ કરી શકતા હતા, હે ને? વાય નોટ? મહાભારતનું યુદ્ધ ભગવાન પોતે સાક્ષાત હતા. આપણા મનમાં પ્રશ્ન થાય ને, પણ નિયત કર્મ કરવું જરૂરી છે. શોર્ટકટ, વી ઓલવેઝ થિંક ઓફ શોર્ટકટ. ભગવાન કહે છે હું પણ નિયત કર્મ કરું છું તો તારે પણ કરવાનું છે. હું કાર્યરત રહું છું. ભગવાનને કોઈ અભાવ નથી, જરૂર પણ નથી, પણ તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. This is what very important. અર્જુને કહ્યું, હે વિષ્ણુના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરવાય હોય તે મનુષ્ય ઈચ્છિત ન હોવા છતાં પણ પાપ કર્મમાંથી સાથી પ્રેરાય છે. હવે પૂછે છે કે શા માટે પછી અમને કર્મમાં કેમ
પરોવાય છે. એને અગર જો એક જ્ઞાન હોય તો પણ એ કેમ એવી રીતના બળજબરીથી તેમાં પરોવાય છે? કારણ કે એના જન્મોના આપણને હંમેશા એવું લાગે કે બે વ્યક્તિ છે, એક વ્યક્તિને એવું લાગે કે આને કેટલું સરળ અને સહજતાથી બધું મળી જાય છે, અને હું આટલી બધી મહેનત કરું છું છતાં મને એનું ફળ મળતા વાર લાગે છે. તો બે વિદ્યાર્થી છે, એક વિદ્યાર્થી આજે એક્ઝામ છે અને 10 દિવસ પહેલા તૈયારી કરે, અને એક વિદ્યાર્થી છે 3-4 મહિનાથી એની પ્રિપરેશન કરે. ફળ તો એ જે 10 દિવસમાં જે એને તૈયારી કરે છે એનું રિઝલ્ટ બહુ સરસ આવે, અને એ જે 3 મહિનાથી કરી રહ્યો છે એનું રિઝલ્ટ એકદમ એવરેજ આવે. તો એ કમ્પેરિઝન કરે કે મેં આટલી મહેનત કરી છતાં મને આ રિઝલ્ટ નહીં મળ્યું, પણ આને કેવું એ કર્મના ફળ છે જે આપણે આ જન્મમાં ભોગવી રહ્યા છે. એ આપણને એ કર્મને આપણે સમજી શકતા નથી. ક્યારેક કોઈને સહજતાથી બધું વસ્તુ મળી જાય, કોઈને સહજતાથી બધું થઈ જાય. વાય વોઝ ધ રીઝન? જે કર્મ આપણે કયા જન્મમાં કરેલા છે એનું ફળ આપણે આ જન્મમાં ભોગવીએ છીએ. એના વિશે આપણે આગળ અધ્યાયોમાં જોઈશું કે વોટ ઇઝ ઇટ. અને જયારે લેવલ 2 માં તમે જશો તો એક શ્લોકાને આપણે કનેક્ટ કરશું, એને યુ ઓલ વિલ અન્ડરસ્ટેન્ડ ઇન ધેમ. સો અહીંયા અર્જુન પૂછે છે કે શા માટે બળજબરીથી થતા? તો એ પ્રકૃતિ જે આપણે સ્વભાવ અને ગુણ લઈ આવ્યા છે, એક ખબર નહીં આપણા મનમાં કેટલા જન્મોની ધૂળ લાગેલી છે, હે ને? એ પ્રોસેસમાં એ વસ્તુ, એ સ્વભાવ આપણે લઈ આવ્યા છે. તો એ જોઈ શકો છો, ઈર્ષા, લોભ, ક્રોધ, અહંકાર, અટેચમેન્ટ, ફોલ્સ પ્રેસ્ટીજ, જેમાં હું કઈ છું એનો ભાવ, એ આપણને શું છે એ ભગવાન અર્જુન પૂછે છે તો શા માટે પાપ કર્મોથી સાથી પ્રેરાય છે? ભગવાન જવાબ આપે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલા એ જ કામ છે, જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે, અને જે આ જગતને સર્વપક્ષી મહાપાપી શત્રુ છે. કામ, વાસના, અને બીજું ડિઝાયર્સ, ઈચ્છા, જે પૂર્ણ નથી થતી. મન એમાં જ ચોટેલું છે, સતત તે જ વિચાર. રજોગુણ એટલે કે પેશનેટ, એ જ વસ્તુ પામવા માટે સતત મહેનત કરતો રહે છે, હાર્ડ વર્ક કરતો રહે છે, અને ન મળે તો શું થાય? આપણે કાલે જોયું, ક્રોધનું રૂપ ધારણ કરે છે, અને એ શાનું કારણ મળે છે? આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. કામ એશ, ક્રોધ એશ, રજોગુણ સમૃદ્ધ વહનો, મહાસનો, મહાનાશ, મહાપાપના વિદ્યેમહી વૈરિણમ. વૈરિણમ એટલે દુશ્મન છે. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી દર્પણ દૂરથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. આપણે કીધું જન્મોની ધૂળ જે આરિસામાં આપણને પણ નથી ખબર કે આપણે કેટલા જન્મો કેવા કર્મ કરીને લઈ આવ્યા છે, અને એના કારણે આપણે જે છે ને જે આવરણો છે, એ આવરણો કયા છે? તો આવરણો છે ક્રોધના, કામના, લોભના, ઈર્ષાના, મોહના, હે ને? એને તૂટતા વાર લાગે ને. જેવી રીતના આરિસામાં એક્ઝામ્પલ તમે જોઈ શકો છો કે અહીંયા અગ્નિ ધુમાડાથી, જયારે અગ્નિ પ્રગટે તો અગ્નિ દેખાય ને પેલા ધુમાડો થાય, બહુ બધો ધુમાડો થાય ને, એકદમ ધુમાડો થાય, કારણ કે એના ધુમાડાથી એ અગ્નિ છુપાઈ ગયું છે. દર્પણ ધૂળથી એટલે કેટલા જન્મનું ધૂળ, દર્પણમાં ધૂળ લાગી છે, ભ્રૂણ ગર્ભાશયમાં આવૃત રહે છે. તેવી જ રીતે જીવાત્મા કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. એ ડિઝાયર્સ, એ લસ્ટ, એના ઉપર એ આવૃત છે. તો એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. જ્ઞાની જીવાત્મા, આપણે કોણ છે? આત્મા છે, આપણે ભગવાનના અંશ છે. તો એ આપણને જ્ઞાન છે છતાં આપણે એ શેમાં ઢંકાઈ ગયા છે? એ ડિઝાયરો, આ ઈચ્છાઓથી આપણું જ્ઞાન ઢંકાઈ ગયું છે.
અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી. ડિઝાયર્સ ક્યારે સંતુષ્ટ થાય છે? એક પૂરી થાય, બીજી આવી ઊભી હોય, તથા અગ્નિની જેમ એ બળતો રહે છે. જે કામ વાસના છે, જે ડિઝાયર ઈચ્છાઓ છે, બળતી રહે છે ને, એની કંટ્રોલ કેવી રીતના કરે? માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતીક કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. ભગવાન કહે છે જ્ઞાન અને આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. જીવનના મનુષ્ય જીવનનું જે ધ્યેય છે એ છે ભગવાનની સેવા કરવી. આ મનુષ્ય દેહનો ઉદ્દેશ છે કે એ સેવા કરીને, અહેતુ સેવા કરીને ભગવદ ધામ જવું. ધીસ ઇઝ વોટ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. પણ જ્યારે આપણે પૂછે છે ને, અર્જુનને પણ કહ્યું આ શા માટે આવું, ને ભગવાન જવાબ પણ આપી રહ્યા છે. અને એક્ઝામ્પલ્સ પણ કેટલા સરસ ભગવાન આપણને એ દરેક અધ્યાયમાં આપણને એક્ઝામ્પલ્સ દ્વારા સમજાવી રહ્યા છે. ઇન્દ્રિયોનું નિયમન કરીને, 5 સેન્સીસ જે છે, આપણે એ ઇન્દ્રિયો આપણે શેમાં લગાવવું છે એ જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, અહીંયા આપણે ઓનલાઈન મોબાઈલ દ્વારા જોડાયા છે. શું કરી રહ્યા છે? ભગવાન નામનું સ્મરણ લીધું છે, બરાબર? ધીસ ઇઝ હાઉ વી કેન અન્ડરસ્ટેન્ડ. અને આ સ્ટેજીસ છે. શારીરિક સ્તર, પછી આવે છે વિષયાત્મક સ્તર, એટલે કામુક આપણે મગજ આપણું ક્યાં લાગેલું છે. દેન માનસિક સ્તર, પછી ધીરે ધીરે આપણે ક્યાં જઈએ છીએ? બૌદ્ધિક સ્તરમાં વિચારીએ છીએ. અને પછી આવે છે આધ્યાત્મિક સ્તર. હમણાં સુધીનું આપણું અટેચમેન્ટ આપણે જો જાણીએ છીએ તો એ સારી સ્તર સુધી. પછી એનાથી વધુ તો એ વિષયાત્મક, એટલે કે આપણને 5 સેન્સીસ કયા કયા આપણને શું ગમે છે, એટલે મગજને હંમેશા શોર્ટકટ ગમે, રાઈટ? અને માનસિક સ્તરે આપણે શું વિચારે છે, પછી ધીરે ધીરે આપણે એને કેવી રીતના કલ્ટિવેટ કરીએ બૌદ્ધિક સ્તરમાં. અને પછી જ્યારે આપણે આધ્યાત્મિક સ્તરમાં આવે કે જે આત્માને ગમે છે, એ જો આપણે કામ કરીએ, એને શું ગમે છે? તો ભગવાનની સેવા. પણ ત્યાં સુધીનું આપણું નોલેજ છે શારીરિક સ્તરે જે સેન્સ ગ્રેટિફિકેશન કરવું, એ આપણને કર્મ બંધનમાં બાંધે છે. સો ધીસ ઇઝ વોટ ઇન્દ્રિયાણી પરાણાય ઇન્દ્રિયેભ્ય પરમ મનઃ મનસ્તુ પરા બુદ્ધ્યો બુદ્ધે પરસ્તુ સહ. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠ છે. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા, મન ઇન્દ્રિયો કરતા કંટ્રોલ કરવું, અને મનથી વધારે બુદ્ધિ શું આપે છે? આ કરવું જોઈએ, ના કરવું જોઈએ. બુદ્ધિ કે ને કે સવારના મને 5:30 વાગે ઉઠવું છે, અને ક્યારે અલાર્મ લગાવે ને પછી કે સુઈ જા. બુદ્ધિ પછી એને મન કે છે કે સુઈ જવું છે, મન કે છે ઉઠીને ચાલવું છે, તો બુદ્ધિ પ્રેરણા આપે, ના આપણે સવારના ઉઠીને આપણું જે 5:30 વાગે ઉઠવાનું જે ટાર્ગેટ છે પૂરું કરવાનું છે. અને એનાથી વધુ બુદ્ધિથી પણ ઉપર કોણ છે? તો આત્મા. આત્માને શું ગમે છે? આત્માને ભગવાનની સેવા. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આ દરેક સ્લાઇડમાં ખૂબ સરસ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આ ઇન્દ્રિયો છે, 5 ઇન્દ્રિયો. આંખ, નાક, કાન, પછી સ્પર્શેન્દ્રિય અને જીભ. આને કોણ લગામ? એ શું છે? મન. અને આ શું છે? બુદ્ધિ. રાઈટ? હમણાં સુધી આપણું જે વિચારવાનું અહીંયા સુધી જ છે, એ આવરણોના કારણે. આત્માને જુઓ, આત્માનો ચહેરો જોઈ શકો છો. એને હી ઇઝ નોટ હેપી, but he is not connected to God. The moment you surrender, તમે આ એ 5 ઇન્દ્રિયો, મન ને બુદ્ધિ પૂર્ણ રીતે, ત્યારે આત્માને એ ગમે છે. આ હમણાં સુધીનું એનું એ ડિરેક્શન ક્યાં જઈ રહ્યું છે? હી ઇઝ નોટ નોઈંગ, કારણ કે આવરણો છે. This is how we can see the example nicely here. આ સાથે આપણો આ અધ્યાય પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ ભ્યઃ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવન કી જય. જય શ્રી રામ.
હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ સરોને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે ધન્યવાદ. આજનો આ અધ્યાય પૂરો થાય છે અને આ સ્લાઇડ સાથે કાલના અધ્યાયનું આપણું કન્ટિન્યુએશન